Good morning, students. In the last lecture, we studied this external and internal forces, right? So, in the very next, we see this action and reaction forces, right? So, what is this action and reaction forces? So, as per Newton's third law, whenever a body exerts from action on the other body exerts similar force on the former body known as the reaction, which means action is equal to reaction. મતલબ શું છે કે થર્ડ લો શું છે જેટલું આપણે બોડીને જેટલો ફોર્સ આપ્યો એટલી સામેવાળી બોડી બીજી બોડી જે હોય એટલો સિમિલર ફોર્સ શું કેવી રીતે આપશે એના રિએક્શનમાં સિમિલર ફોર્સ પાસ કરશે રાઈટ. તો એનો મતલબ શું થયું ફોર એક્ઝામ્પલ આપણે એને સમજી લઈએ તો એક બલૂન લઈએ એ બલૂનમાં આપણે હવા ભરી છે રાઈટ. તો એ જે હવા ભરી છે રાઈટ તો એનું રબર આપણે ઓપન કરી નાખીએ તો એ શું કરશે કે એની જે એર હશે એ ક્યાં થશે નીચે આવશે. નીચે જેવી જેટલી પ્રેશરમાં નીચે એ હવા છોડશે હવા એની જેટલી બહાર નીકળશે એટલું શું હશે એ પ્રેશર ક્યાં આપશે એની ઓપોઝિટમાં રિએક્શન આપશે કે એના લીધે શું થશે બલૂન જે છે તમારો હવામાં ઉડી જશે. કેમ? કારણ કે એરના જે પ્રેશરના લીધે જેટલું એર પ્રેશર લાગ્યું બોટમમાં જેટલું એને એક્શન લાગ્યું એટલું તેનું રિએક્શન થઈને શું થયું જે તમારું બલૂન હતો એ હવામાં ઉડી ગયો રાઈટ. એવી રીતે બીજું એક્ઝામ્પલ લઈ લઈએ તો એક નદીમાં એક હોડી છે રાઈટ. તો એક એક માણસ જે છે એ હોડીમાંથી બહાર આવવા માટે કંઈક એક્શન હશે તો એની સામે શું આવશે એનું રિએક્શન. તમે જેમ કૂદીને જે હોડીમાંથી બહાર આવશો રાઈટ તો એનું શું થશે તમે જેટલી ફોર્સથી કિનારા પર આવ્યા એટલા જ ફોર્સથી શું થશે હોડી પાછી ધકેલાશે રાઈટ. તો આ મતલબ શું થઈ ગયું કે જેટલું એક્શન આપ્યું એટલું સામે એનું શું આવ્યું રિએક્શન સિમિલર ફોર્સમાં. નેક્સ્ટ છે ફ્રિક્શનલ ફોર્સિસ રાઈટ. સો ફ્રિક્શનલ ફોર્સિસ કોને કહેવાય તો રેઝિસ્ટિંગ ફોર્સ ઓફર ડ્યુરિંગ સ્લાઇડિંગ ઓફ અ બોડી બાય ધ સરફેસ ઇન કોન્ટેક્ટ ઇઝ કોલ્ડ ફ્રિક્શનલ ફોર્સિસ રાઈટ. શું કહે છે કે ફ્રિક્શનલ ફોર્સ શું છે તો કે તમે જ્યારે કોઈ બોડી એક મૂવ થતી હશે રાઈટ. તો જ્યારે બોડી મૂવ થતી હશે ત્યારે જે સરફેસમાંથી એ જે સરફેસ પરથી એ રોલ થતી હશે તો એ સરફેસ એને થોડું રોકવાનો ટ્રાય કરશે એની જોડે જકડી રાખવાનો ટ્રાય કરશે તેના લીધે શું આવશે ફ્રિક્શન ફોર્સ લાગશે રાઈટ. તો એનો મતલબ શું થઈ ગયો સપોઝ આ એક એક્ઝામ્પલ લઈ લઈએ તો ફર્સ્ટ એક્ઝામ્પલ છે જ્યાં માણસ રાઈડ કરે છે સ્નો ઉપર કરે છે અને સેકન્ડ શું છે ગ્રાઉન્ડ પર કરે છે. તો ગ્રાઉન્ડ પર એનું ફ્રિક્શનલ ફોર્સ વધારે હશે. કેમ? કારણ કે જમીનની અંદર પગ ધસી જવાના ચાન્સ છે રાઈટ. અને બીજું કે જ્યારે માણસ બરફ પર હશે અને જ્યારે એનો કોન્ટેક્ટ ફોર્સ લાગશે તો જ્યારે સ્લાઇડિંગ કરતો હશે ત્યારે એ જે કોન્ટેક્ટ ફોર્સ શું છે બેની વચ્ચે એકદમ ફ્રિક્શનલ ફોર્સ ઓછું હશે રાઈટ. કેમ? કારણ કે બરફ અને જે જેની પર બેસીને એ સ્લાઇડ કરશે એ બંને વચ્ચે શું કહેવાય એટલું ફ્રિક્શન નહીં હોય રાઈટ. તો આ ફિગર પરથી તમને ખ્યાલ આવી ગયો છે કે ફ્રિક્શનલ ફોર્સ કોને કહેવાય. ફ્રિક્શન મતલબ કે આપણે કશી વસ્તુ પર ચાલી રહ્યા છે યા તો કઈ વસ્તુ પર સ્લાઇડ કરી રહ્યા છે તો એ જેની ઉપર આપણે જઈ રહ્યા છે એનું પોતાનું બી એક ટ્રાય કરશે તમને જે વસ્તુ છે એ રોકી રાખવાનો રાઈટ. ઘર્ષણ એક કહેવાય એક ટાઈપનું ઘર્ષણ બે ફોર્સ કે બે બોડી વચ્ચે જેટલું ઘર્ષણ હશે એના એટલે શું કહેવાય એનો ફ્રિક્શનલ ફોર્સ. નેક્સ્ટ છે વિન્ડ ફોર્સ. Force exerted by wind when it is obstructed by any object. વિન્ડ ફોર્સ કોને કહેવાય તો કે જ્યારે કોઈ એક ઓબ્જેક્ટ ઉપર વિન્ડ ફોર્સ લાગે છે રાઈટ જેના લીધે ઓબ્સ્ટ્રક્ટ થાય છે બોડી તેને શું કહેવાય વિન્ડ ફોર્સ. નેક્સ્ટ છે કોહેઝન એન્ડ અધેશન ફોર્સિસ રાઈટ. સો વોટ ઇઝ ધ મીનિંગ ઓફ કોહેઝન એન્ડ અધેશન ફોર્સિસ. So force developed between molecules of same material is called cohesive forces, and the force developed between molecules of different materials is called adhesive forces. શું કહે છે કે જ્યારે સેમ મટીરિયલના મોલિક્યુલ્સ હોય રાઈટ સેમ મોલિક્યુલ્સને વચ્ચે જે ફોર્સ ડેવલપ થાય છે એને શું કહેવાય
કોહેઝન, જ્યારે બે અલગ અલગ મોલેક્યુલ્સ, અલગ અલગ મટીરિયલના મોલેક્યુલ્સ વચ્ચે ફોર્સ ડેવલપ થાય છે તેને શું કહેવાય? અધેસિવ. તમે આ ફિગરમાં એકદમ ધ્યાનથી જોઈ શકો છો કે આ સેમ પાર્ટિકલ છે. એ પાર્ટિકલની અંદર અંદર જે મોલેક્યુલ્સની એકબીજા વચ્ચે જે મોલેક્યુલ્સ જે અલગ અલગ જે છે સેમ મટીરિયલના મોલેક્યુલ્સ, એમની વચ્ચે જે ફોર્સ ડેવલપ થાય છે એને શું કહેવાય છે? કોહેઝન ફોર્સ. અને જ્યારે ડિફરન્ટ મટીરિયલ, મતલબ અહીંયા બ્લુ મોલિક્યુલ્સ છે અને અહીંયા રેડ છે, રાઈટ? તો એ બેની વચ્ચે જ્યારે ફોર્સ ડેવલપ થાય તો એને શું કહેવાય? અધેશન. તો આ છે કોહેઝન, અને ઉપરના નીચે એન્ડમાં શું છે? અધેશન, રાઈટ? નાઉ નેક્સ્ટ છે hydrostatic force, a force exerted by a water on a body when it is obstructed by a body, right? તો એક જ્યાં કોઈ બોડી ઉપર ફોર્સ લાગે છે, વોટરના લીધે ફોર્સ લાગે છે, તેને શું કહેવાય? હાઇડ્રોસ્ટેટિક ફોર્સ, રાઈટ? નેક્સ્ટ ઇઝ ધ ક્લાસિફિકેશન ઓફ અ ફોર્સ, right? So, force system is mainly divided into two parts. First is a coplanar force system, and the second part is a non-coplanar force system. So, the coplanar force system has also divided in this four parts, right? The first one is a concurrent or non-current forces. Second one is collinear or non-collinear forces. The third one is a parallel or non-parallel forces. And the last is like or unlike forces. So now understand what is this meaning or definition of this coplanar forces. So forces whose line of action lies on the same plane known as a coplanar forces, right? कि એવા એક ફોર્સિસ કોપ્લાનર ફોર્સ મતલબ શું થાય કે જેની લાઇન ઓફ એક્શન્સ અલગ અલગ, સપોઝ લાઇન છે એ બી સી, બધી જ લાઈનો ગમે તે ડિરેક્શનમાં જતી હોય પણ એક સેમ પ્લેનમાં હોય તો એને શું કહેવાય? કોપ્લાનર ફોર્સિસ. હવે પ્લેન મતલબ તમને ખબર છે કે એક્સ પ્લેન, વાય પ્લેન, ત્રણ અક્સિસ હોય છે, એક્સ વાય ઝેડ. તો જ્યાં એક્સ અક્સિસ હોય તેનું એક પ્લેન હોય, વાય અક્સિસ હોય તેનું એક પ્લેન હોય, ઝેડ અક્સિસ હોય તેનું એક પ્લેન હોય, રાઈટ? તો કોઈ પણ એક પ્લેન સજેસ્ટ કરી લઈએ, એ એક પ્લેનમાં ત્રણ ફોર્સ આપેલા છે, એક્સિસ છે, રાઈટ? તેને શું કહેવાય? કોપ્લાનર ફોર્સિસ. કે ફોર્સિસ કોઈ એક પ્લેનમાં એક્ઝિસ્ટ કરે છે, રાઈટ? નાઉ નેક્સ્ટ છે concurrent forces. So, the forces which meet at one point are known as concurrent forces. શું કહે છે કે અલગ અલગ ફોર્સિસ છે એ કોઈ એક પોઈન્ટ પર આવીને ભેગા થાય, કોઈ એક પોઈન્ટ પર ઇન્ટરસેક્ટ થાય, તેનો મતલબ શું થાય? એ કેવા ફોર્સિસ છે? કોન્કરન્ટ. તો અહીંયા ફિગરમાં દેખાડ્યું છે કે F1, F2, F3 ત્રણ ફોર્સ છે, અને ત્રણેય ફોર્સ એક પોઈન્ટ પર મળે છે, એક પોઈન્ટ પર ઇન્ટરસેક્ટ થાય છે. એ કયો છે? ઓ પોઈન્ટ. તો આ ત્રણેય જે ફોર્સ છે એને કેવા ફોર્સિસ કહેવાય? કોનકરન્ટ ફોર્સિસ. કોનકરન્ટ ફોર્સિસ મતલબ કોઈ અલગ અલગ ફોર્સિસ બધા શું કરશે? એક પોઈન્ટ પર આવીને ભેગા થશે, રાઈટ? તો આ થયા કોનકરન્ટ ફોર્સિસ. Now next is the collinear forces. The forces whose line of action lies on the same line are known as collinear forces. શું કહે છે કે કેવા ફોર્સ? તો એવા ફોર્સ કે જેની લાઇન ઓફ એક્શન લાઈઝ ઓન ધ સેમ લાઇન. એટલે શું કહે છે કે સપોઝ અહીંયા જે પોઈન્ટ છે, બરાબર, આ એક તમને લાઇન પ્રોવાઈડ કરી છે, એક જ લાઇનમાં તમને એક બાજુ આપ્યું છે F1 ફોર્સ, એક બીજી બાજુ આપ્યું છે F2 ફોર્સ. પણ શું છે કે આ F1 અને F2 બંને શું છે કે એક લાઇન ઉપર તમને આપેલા છે, રાઈટ? તો અહીંયા એ જ કહેવા માંગે છે કે લાઇન ઓફ એક્શન લાઈઝ ઓન ધ સેમ લાઇન ઇઝ નોન એઝ કોલિનિયર ફોર્સિસ. મતલબ કોઈ બી ફોર્સ એક જ લાઇન ઉપર આપેલા હોય તેને શું કહેવાય? કોલિનિયર ફોર્સિસ. નેક્સ્ટ ઇઝ અ કોપ્લાનર concurrent forces. The forces which meet at one point and lines of action also lies on the same plane are known as a coplanar concurrent forces. હવે આપણે થોડું આ જે કોપ્લાનર કોન્કરન્ટ ફોર્સિસ છે આમ થોડા છૂટું પડે. તો ફર્સ્ટ શું છે? કોપ્લાનર, અને સેકન્ડ છે કોન્કરન્ટ. તો કોપ્લાનર આપણે ફર્સ્ટ ડેફિનેશનમાં ભણી ગયા. કોપ્લાનર મતલબ શું? કે ગમે તે ફોર્સ જે હોય એ શેમાં એક્ઝિસ્ટ કરે? પ્લાનર મતલબ કે કોઈ એક પ્લેનમાં, રાઈટ? કોપ્લેનર એવી રીતે તમે પ્રોનાઉન્સ કરો તો તમને ખ્યાલ આવે કે કોઈ એક પ્લેનમાં ફોર્સિસ રેઝિસ્ટ કે એક્ઝિસ્ટ કરે, રાઈટ? તો એને શું કહેવાય? કોપ્લાનર ફોર્સ. અને કોન્કરન્ટ કોને કહેવાય? તો કે કોન્કરન્ટનો મતલબ કે કોઈ બી
જેટલા બી ફોર્સીસ હોય બધા શું કહેવાય, એક પોઈન્ટ પર આવીને મળે અને કોન્કરન્ટ કહેવાય. તો આ બંનેનું તમે આ બંને જે વર્ડ્સ છે બંનેનું સમેશન કરો, રાઈટ, બંને ડેફિનેશનનું મર્જ કરો તો શું થાય કે તમારો ફોર્સ કેવો હોવો જોઈએ, તો કે એક પ્લેનમાં હોવો જોઈએ અને બીજું કે કેવું હોવું જોઈએ, કોન્કરન્ટ હોય છે. એક પ્લેનમાં તો હોવું જોઈએ પણ કેવું હોય કે એના ફોર્સીસ બધા કેવું એક જગ્યાએ મળતા હોવા જોઈએ, રાઈટ. તો આ થયું તમારું કો પ્લાન, કે એમાં શું આપ્યું કે આ એક પ્લેન, આ એક બોક્સ છે, રાઈટ. એ હજુ કર તમે આ એક પ્લેન લઈ લીધું, રાઈટ. અને પ્લેન લઈ લીધું મતલબ આખું એક શું થઈ ગયું, તમારો કો પ્લાનર થઈ ગયું. હવે કોન્કરન્ટનો મતલબ કે ફોર્સીસ તો છે પણ કેવા ફોર્સીસ છે, તો કે બધા એક પોઈન્ટ પર મળે છે, રાઈટ. તો એને કેવું થઈ ગયું આખું ટર્મ શું આપણે આઈડેન્ટિફાઈ થાય, કો પ્લાનર કોન્કરન્ટ ફોર્સીસ. Now next is non-coplanar concurrent forces. શું કહેવામાં આવે, ફોર્સીસ whose line of action do not lies on the same plane but they meet at one point. શું કહે છે અહીંયા, ફર્સ્ટ ટર્મ છે નોન કોપ્લાનર. મતલબ કોપ્લાનર આપણને ખબર છે કે એક પ્લેનમાં હોય, પણ અહીંયા નોન કીધું તો મતલબ શું થયું, એક પ્લેનમાં નહીં હોય. પણ બીજી બાજુ શું કહે છે કે ના, પણ એ મળતા તો કેવા હોવા જોઈએ, કોન્કરન્ટ મતલબ એક પોઈન્ટ પર મળતા હોવા જોઈએ, રાઈટ. તો એવું કેવી રીતે દેખાશે, તો રાઈટ. તો આપણને અહીંયા આ એક્સ વાય ઝેડ ત્રણ એક્સિસ થઈ ગઈ. આપણને અહીંયા શું કીધું છે કે એક પ્લેનમાં ના મળતા હોવા જોઈએ. તો આપણે એવી રીતે મૂકાઈ શકીએ, ચલો એક F1માં હશે, એક F2માં હશે, એક એક્સ વાયની અંદર F2 ફોર્સ જતો હશે, આમાં F1 જતો હશે ને F3 જતો હશે, રાઈટ. તો એ ત્રણે ત્રણ એક જગ્યાએ તો મળ્યા, એક પોઈન્ટ પર મળ્યા. એ ક્યાં મળ્યા, અહીંયા ઓરિજિન પર મળ્યા, રાઈટ. તો એ ઓરિજિનમાંથી બધા ફોર્સ નીકળે છે, અને મતલબ શું થઈ ગયું કે એક પોઈન્ટમાંથી કોઈ ફોર્સ નીકળતા હોય તેને શું કહેવાય, કોન્કરન્ટ. તો આ કોન્કરન્ટ થઈ ગયા. બીજું કે જોવાનું કે એક પ્લાનમાં ના હોવા જોઈએ, તો આ એક પ્લેનમાં છે, ના નથી. કેમ, કેમ કે આ એક્સ વાય અને ઝેડ ત્રણેયમાં અલગ અલગ પ્લેનમાં જાય છે, રાઈટ. તેનો મતલબ શું કહ્યું, તો મેં આ ફોર્સ કેવો થઈ ગયો, નોન કોપ્લાનર કોન્કરન્ટ ફોર્સીસ, રાઈટ. કશું કરવાનું નથી, કે જે વર્ડિંગ આપેલું છે વર્ડિંગને પકડી રાખવાના છે, રાઈટ. નેક્સ્ટ છે તમારો કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સીસ. હવે અહીંયા શું થઈ ગયું, કોપ્લાનરનો મતલબ એક જ પ્લેનમાં, અને કોન્કરન્ટ શું હતું, કોઈ એક જગ્યાએ મળવા જોઈએ. પણ કોન્કરન્ટની આગળ શું લાગી ગયું, નોન. મતલબ શું થઈ ગયું, કોઈ એક પોઈન્ટ પર મળતા હોવા જોઈએ નહીં. અને ડેફિનેશન શું થશે, ધ ફોર્સીસ હુઝ લાઇન ઓફ એક્શન લાઇઝ ઓન ધ સેમ પ્લેન, બીકોઝ અહીંયા કોપ્લાનર કીધું છે, રાઈટ. બટ they do not meet at one point. કેમ, કારણ કે નોન કોન્કરન્ટ કીધું છે, એટલે એક પોઈન્ટ પર મળતા હોવા ના જોઈએ. તો એને કેવા કહેવાય, કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સીસ, રાઈટ. સો અહીંયા જુઓ, તમને આ બોક્સ રિપ્રેઝન્ટ શું કરે છે કે એક પ્લેન આપેલું છે, રાઈટ. પણ હવે દેખાડો કેવી રીતે કે એક પોઈન્ટ પર ના મળતા હોવા જોઈએ. તો સપોઝ એક ફોર્સ અહીંયા જાય છે, એક ફોર્સ અહીંયાથી અહીંયા જાય છે, એક ફોર્સ અહીંયા જાય છે ને એક ફોર્સ અહીંયા જાય છે. તો તમારે નોટિસ કરવાનું છે કે આ ચારેય ફોર્સ શું એક પોઈન્ટ ઉપર મળે છે, ના, નથી મળતા. પણ હા, એ એક પ્લેનમાં તો છે, રાઈટ. તેનો મતલબ શું થઈ ગયું, કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સીસ, રાઈટ. નેક્સ્ટ છે નોન કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સીસ. શું કહેશે કે એ એક પ્લેનમાં બી ના હોવા જોઈએ, કાં તો એક પોઈન્ટ પર મળતા બી ના હોવા જોઈએ. તેની ડેફિનેશન શું થશે, the forces whose line of action do not lies on the same plane and they do not meet at one point. તો આપણી પાસે એક્સ વાય અને ઝેડ એક્સિસ થઈ ગઈ, આનું ઓરિજિન થઈ ગયું. હવે શું કહેશે કે અલગ અલગ પ્લેનમાં તમારે આપણે એના પ્લેન લઈ લીધા, અલગ અલગ એક્સ પ્લેન, વાય પ્લેન, ઝેડ પ્લેન, રાઈટ. હવે એને નોન કોન્કરન્ટ છે, મતલબ એક પોઈન્ટ પર નહીં મળે. તો ઓબ્વિયસલી એક પોઈન્ટ પર નહીં મળે તો બધા ફોર્સ એક એક તમે પ્લેનમાં મૂકી દો. તો અહીંયા એક F1 F2 F3 થઈ ગયો, રાઈટ. તો આ ઇઝી થઈ ગયું એકદમ, કે ત્રણે અલગ અલગમાં હશે, રાઈટ. નેક્સ્ટ ઇઝ લાઇક પેરેલલ ફોર્સીસ. તો હવે લાઇક પેરેલલ ફોર્સીસ શું છે, તો ડેફિનેશન છે, the force whose line of actions are parallel to each other and all of them act in the same direction. શું કહે છે કે જે લાઇક પેરેલલ ફોર્સ છે કેવા હોવા જોઈએ, તો કે બધા એકબીજાના પેરેલલ હોવા જોઈએ. અને બીજું કે બધા એક જ સેમ ડિરેક્શનમાં લાગતા હોવા જોઈએ. તો અહીંયા ગ્રેવિટેશનલ ફોર્સ લાગશે તો કેવું થશે, બધી જગ્યાએ ડાઉનવર્ડ ડિરેક્શનમાં લાગશે અને બધા એકબીજાથી પેરેલલ હશે. તો આ શું એક્ઝામ્પલ થઈ ગયું, લાઇક પેરેલલ ફોર્સ, રાઈટ. નેક્સ્ટ છે unlike parallel forces. The forces whose line of action are parallel to each other but all of them do not act in the same direction. શું કહે છે કે unlike parallel forceમાં બધા એકબીજાથી પેરેલલ તો હશે પણ સેમ ડિરેક્શનમાં હશે નહીં. કેમ, કારણ કે અહીંયા unlike parallel force કીધું છે, એટલે મતલબ પેરેલલ તો છે જ પણ કેવા છે, એકબીજાથી અલગ ડિરેક્શનમાં છે, રાઈટ. એક ડાઉનવર્ડ હશે તો બીજો અપવર્ડ હશે, રાઈટ.
Next is spatial forces. So guys, the force acting in the space are known as spatial forces. The force acting in a space but meeting at one point is known as spatial concurrent forces, right? હવે લોકો સ્પાટિયલ ફોર્સ કોને કહે છે? સપોઝ આપણે એક એક્ઝામ્પલથી સમજીએ તો કે પેરાસૂટનું એક્ઝામ્પલ છે, રાઈટ? તેમાં શું હોય છે કે ચારે બાજુને ડિરેક્શનમાં ચારે બાજુથી આપણને એ પકડી રાખ્યું માણસ વચ્ચે હશે પણ એની પર જે પેરાસૂટ હશે એ બધા પેરાસૂટને શું કનેક્ટ કરેલા હશે અલગ અલગ થ્રેડ્સ વડે. તો એને શું કહેવાય કે બધા જે સ્પેસમાં જે જેટલા બી ફોર્સીસ છે બધા શું કરીને આવીને મળશે કોઈ એક પોઈન્ટ પર, કોઈ કોન્કરન્ટ ફોર્સ પર, રાઈટ? તો એને શું કહેવાય? સ્પાટિયલ કોન્કરન્ટ ફોર્સ, અદરવાઇઝ સ્પાટિયલ ફોર્સ, રાઈટ? કે force acting in a space but meeting at one point is known as spatial force, right? Now next છે resolve forces. હવે રિઝોલ્વનો મતલબ શું થાય? તો રિઝોલ્વનો મતલબ કે અહીંયા ડેફિનેશન આપી છે, સ્પ્લિટિંગ ઓફ ફોર્સીસ into their components unit is called resolution of forces, and this is the reverse process which consists of expressing a single force in the term of their components. શું કહે છે કે કોઈ એક એવો ફોર્સ હોય કે જેને આપણે બે સ્પ્લિટ કરી નાખીએ, ફોર્સ એટલે કે ડિવાઈડ કરી નાખીએ એવા ફોર્સીસમાં કે જેનો કમ્પોનન્ટ જે મળે એને શું કહેવાય? રિઝોલ્યુશન ઓફ ફોર્સ. એટલે કોઈ એવા ફોર્સ, સપોઝ આપણો અહીંયા ફિગરમાં દેખાડો છે કે કોઈ એક એફ ફોર્સ છે, રાઈટ? તો એફ ફોર્સને કોઈ એવા બે એવી રીતે ડિવાઈડ કરવાના કે જે જેના લીધે આપણને શું મળશે? રિઝોલ્યુશન ઓફ ફોર્સીસ, રાઈટ? તો અહીંયા ફોર્સને ડિવાઈડ કરે છે એફ એક્સ એફ વાય. એફ એક્સ કેમ આપ્યું છે? કારણ કે એક્સ અક્સિસ પર રેઝિસ્ટ કરે છે ફોર્સ, એટલે એને શું કહેવાય? એફ એક્સ. અને વાય અક્સિસ પર ફોર્સ લાગે એને શું કહેવાય? એફ વાય. અને ફોર્સ જે છે એ એફએક્સ અક્સિસ સાથે કોઈ એંગલ બનાવે છે, રાઈટ? તો અહીંયા એફએક્સનું આપણે ઇક્વેશન લખવું હોય તો શું થશે? ફોર્સ મલ્ટીપ્લાય બાય એનો એંગલ. તો ફોર્સ આપણને ખ્યાલ છે કેટલો છે? એફ, રાઈટ? હવે એંગલ કેટલો બનાવશે? તો આપણે આગળ પાયથાગોરસ કે આગળના જેટલા બી ટ્રિગોનોમેટ્રી ભણ્યા એમાં તમને ખ્યાલ છે કે જે પાસેનો ખૂણો હોય એને કેવો કહેવાય? કોસ. અને જે સામેનો ખૂણો હોય એને શું કહેવાય? સાઇન. તો અહીંયા જોવાનું કે થીટા એંગલ, થીટા જે બી અક્ષિસ સાથે એંગલ બનાવતું હશે એને શું કહેવાય? કોસ થીટા. અને જે અક્ષિસ સાથે એંગલ નહીં બનાવતો હોય એને કેવું કહેવાય? સાઇન થીટા, રાઈટ? તો અહીંયા એક્સ અક્ષિસ સાથે બનાવે છે તો અહીંયા શું થશે? એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એફ કોસ થીટા, જ્યારે એફ વાય ઇઝ ઇક્વલ ટુ એફ સાઇન થીટા, રાઈટ? હવે રિઝોલ્યુશન ફોર્સનું શું એકચ્યુઅલી એક્ઝામ્પલ શું છે આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું, રાઈટ? તો તમને આમાં કોઈ ડિફિકલ્ટી હોય તો તમે મને ઇન્ફોર્મ કરી શકો છો, રાઈટ? થેન્ક યુ સો મચ.